जय माताजी मित्रों, हूँ मनीषाबेन आपનું સ્વાગત કરું છું amidharakitchen માં। તો આજે આપણે બનાવશું લાલ મરચાની ચટણી। આ ચટણી ખાવામાં બહુ સરસ લાગે છે અને આપણે શાકની પણ જરૂર નહીં પડે અને કેવી રીતના બનાવવી, કેવી રીતના રાખવી અને કેવી રીતના એને સ્ટોર કરવી એ પણ હું તમને બધું કહીશ। તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ। તો લાલ મરચાની ચટણી બનાવવા માટે આપણે લાલ મરચા લીધા છે। તમે જોઈ શકો છો કેટલા સરસ છે, એકદમ તાજા લાલ મરચા છે। આપણે આવા મરચા માર્કેટમાં અત્યારે બહુ સરસ મળે છે। તો આપણે અત્યારે 150 ગ્રામ મરચા લીધા છે। તો આપણે મરચાને પહેલા કાપી લઈશું। તો આપણે એક ડીશ લેશું અને એની અંદર કાપી લઈશું। તો સૌથી પહેલા તો આપણે બધો પાછળનો ભાગ કાપી લઈશું ડીટિયાનો અને આ મરચાને આપણે આ રીતના 4 ચીરા કરી નાખશું। આ રીતના 4 ચીરા કરશું ને એટલે જે આપણે અંદર બિયાનો ભાગ હશે ને એ બધો નીકળી જશે અને આ મરચાને આપણે આ રીતના કટકા કરી લઈશું। આપણે બિયા કાઢી નાખશું, નતર છે ને ચટણીમાં કચકચ થયા કરશે બિયા, એટલે આપણે આ રીતના બધા કાઢી નાખશું। આ રીતના આપણે બધા મરચાને કાપી લઈશું પહેલા। તો તમે જોઈ શકો છો આપણે ડીટીયાના મરચા અને બિયા અને નસું કાઢીને આપણે મરચાને કાપી લીધા છે। જો તમે મરચા આ રીતના કાપો ને તમને હાથ બળે તો તમારે ગોળનું પાણી કરીને એનાથી હાથ ધોઈ નાખશો ને તો તમને હાથ બળતા બંધ થઈ જશે। તો હવે આપણે મરચાને કાપી લીધા છે ને ડીટીયાને એક બાજુ મૂકી દઈશું અને આપણે એક ગાંઠિયો મોટો લસણનો આ રીતનો લઈ અને મેં ફોલીને તૈયાર કરી લીધો છે અને આપણે 8 થી 10 લીમડાના પાન લેવાના છે। તો હવે આપણે ચટણી બનાવવાની શરૂઆત કરશું। તો મરચાને પીસવા માટે આપણે નાનું મિક્સરનું જાર લેશું અને એની અંદર આ બધા મરચા આપણે નાખી દઈશું। આપણે આમાં પાણી કે કશું અત્યારે નાખવાનું નથી, આપણે એમનો મજા આપણે એને દળદળું પીસી લેવાનું છે। તો આપણે ઢાંકીને એને દળદળું પીસી લેશું। તો આપણે લાલ મરચાને પીસી લીધા છે, તો ખોલીને જોઈ લેશું। તો તમે જોઈ શકો છો આપણે આ રીતના એને દળદળા પીસવાના છે। હવે આપણે એની અંદર જે આ લસણના ગાંઠિયો આપણે ખોલીને રાખ્યો તો આખો એ બધો નાખી દઈશું। આપણે લસણનું પ્રમાણ થોડુંક વધારે રાખશું તો ચટણી સરસ લાગશે। અને 4 થી 5 આપણે લીમડાના પાન નાખશું। સ્વાદ અનુસાર મીઠું નાખશું। અડધી ચમચી આખું જીરું નાખશું। 1 ચમચી કાશ્મીરી મરચું નાખશું લાલ અને અડધું લીંબુ નાખશું। આ લીંબુની જગ્યાએ તમારે આમચૂર પાવડર નાખવું હોય તો પણ નાખી શકો અને જો તમારા શરીરમાં અનુકૂળ હોય તો આંબલી નાખવી હોય તો આંબલીની પેસ્ટ બનાવીને એ પણ નાખી શકો છો। તો અત્યારે આપણે અડધું લીંબુ નાખીએ છીએ। હવે બધું આપણે પીસી લેશું। તો હવે આપણી ચટણી પીસાઈ ગઈ છે, તો ખોલીને જોઈ લેશું। તમે જોઈ શકો છો આ રીતની આપણે એકદમ પતલું આ રીતનું પીસી લેવાની છે। કેટલી સરસ પીસાઈને તૈયાર થઈ છે। તો હવે આપણે એનું આગળનું કામ કરશું। તો ચટણીને વઘારવા માટે મેં કઢાઈ લીધી છે, આપણે જાડા તળિયાવાળી હોય એવી લેવાની છે। આની અંદર આપણે 3 પાવડા જેટલું તેલ નાખી દઈશું અથવા તો 3 મોટા ચમચા તેલ નાખી દેવાનું। તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી આપણે એની અંદર હિંગ નાખી દઈશું। હિંગ નાખ્યા પછી આપણે જે ચટણી બનાવી છે બધી ચટણી અંદર નાખી દઈશું। તો આપણે ચટણી બધી તેલમાં નાખી દીધી છે અને આપણે એનું જ્યાં પાણી બળે ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું। આ ચટણીને બનતા 5 મિનિટ લાગશે, એટલે આ રીતના આપણે એને હલાવતા રહીશું। અને જ્યારે ચટણી બનાવો ત્યારે ગેસ એકદમ ધીમો રાખવાનો, નહીંતર આપણી ચટણી છે એ તળિયે ચોંટી જશે, કારણ કે આ ચટણીને બનતા વાર નથી લાગતી, ફટાફટ બની જશે। આ ચટણીમાં આપણે જે મરચાનું પાણી છૂટશે, મીઠું, લીંબુ જે બધું નાખ્યું છે ને એ બધું પાણી આપણું બળી જાય ને ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું, એટલે આપણી ચટણી છે એ સરસ બનીને તૈયાર થઈ જશે। તો તમે જોઈ શકો છો આપણી ચટણી છે એ ઘણી ખરી ચડી ગઈ છે ને ઓછી થઈ જશે। જેમ ચડશે ને એમ ઓછી થઈ જશે અને સાઈડ પરથી તેલ છૂટું પડવા મળે ને ત્યાં લગી આપણે એને આ રીતના ચોળવવાની છે, હલાવતા જ રહેવાનું છે આપણે એને। અને આની કરતાં પહેલા પણ આપણે ચટણી બનાવી છે, લસણ અને ડુંગળીની ચટણી બનાવી છે અને આપણે સૂકા લાલ મરચાની પણ ચટણી બનાવી છે, એ પણ બહુ જ સરસ બની છે। જો તમારે જોવી હોય તો નીચે મળી જશે।
તો તમે જોઈ શકો છો આપણી ચટણીમાં તેલ છૂટું પડવા માંડ્યું છે, પણ હજી આપણે એને ચડવા દઈશું એટલે જે આપણું તેલ છે એ બધું બહાર નીકળી જાય, એટલે આપણી ચટણી સરસ બનીને તૈયાર થઈ જાય. તો ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો તેલ બધું આપણું છૂટું પડી ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે ફ્રીજમાં રાખશો તો તમારે 8 થી 10 દિવસ લગી કંઈ નહીં થાય. અને જો તમારે વધુ સ્ટોર કરવી હોય તો આમાં તેલ થોડુંક વધારે કરવાનું, એટલે ચટણી કરતાં 1 ઇંચ જેટલું તેલ વધારે નાખવાનું, એટલે તમારે મહિનો સુધી આ ચટણીને સ્ટોર કરી શકશો. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.